હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું ફરાળી હાંડવો અને આ હાંડવો આજે આપણે બેકિંગ સોડા કે ઈનોનો યુઝ કર્યા વગર બનાવશું। ઉપવાસમાં જો તમે એક જ વસ્તુ ખાઈ ખાઈને કંટાળી ગયા હોય તો આ ફરાળી હાંડવો તમે ચોક્કસ ટ્રાય કરજો। એને બનાવવો એકદમ સરળ છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે। આજે હું તમને પરફેક્ટ માપ સાથે આ હાંડવો બનાવવાનું શીખવાડીશ, જેને તમે ચા સાથે કે ફરાળી ચટણી સાથે સર્વ કરી શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક મોટા મિક્સર જારની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો મોરૈયો ઉમેરીશું, જેને ભગર કે સામાના ચોખા પણ કહેવામાં આવે છે। ગ્રામમાં 130 ગ્રામ જેટલો મોરૈયો છે। હવે આપણે એની અંદર 1/3 કપ એટલે કે 50 ગ્રામ જેટલા સાબુદાણા ઉમેરીશું અને આ બંને વસ્તુને આપણે પીસીને પાવડર બનાવી લેવાનો છે। અહીંયા તમે જોઈ શકો છો કે મોરૈયો અને સાબુદાણા બંનેને મેં પીસી લીધા છે અને આ રીતનો સહેજ હલકો ગગરો હોય એ રીતનો લોટ હોવો જોઈએ। જે ઝીણો રવો આવે છે એ રીતનો આપણે લોટ બનાવવાનો છે અને લોટને મેં બાઉલમાં કાઢી લીધો છે। એની અંદર આપણે 2 મોટી ચમચી રાજગરાનો લોટ ઉમેર્યો છે અને 1/4 કપ આપણે ખાટું દહીં ઉમેરીશું। દહીં ખાટું જ લેવાનું છે કારણ કે આપણે સોડા કે ઈનોનો યુઝ નથી કરવાના, એટલે દહીં ખાટું લેશો તો હાંડવો થોડોક ફૂલશે। હવે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરીશું। અહીંયા મેં અડધો કપ જેટલું પાણી લીધું છે, એમાંથી મેં 1/4 કપ પાણી યુઝ કર્યું છે। એક વખત એને મિક્સ કરીને પછી જરૂર લાગે તો આપણે બીજું પાણી એડ કરીશું। તો અહીંયા હું બધું જ અડધો કપ પાણી એટલે કે ટોટલ 100 ml જેટલું પાણી યુઝ કરી લીધું છે। 100 ml પાણી યુઝ કર્યા પછી પણ આ ખીરું મને થોડુંક ગાઢું લાગે છે, તો જે કપની અંદર મેં દહીં લીધું હતું એમાં જ મેં 1/4 કપ પાણી બીજું લીધું છે। તો બધું જ પાણી મેં એડ કરી લીધું છે અને એને એક વખત આપણે મિક્સ કરી લઈએ, કારણ કે સાબુદાણાની મોરૈયો છે તો એ પાણી એબ્ઝોર્બ કરશે। હવે આના ઉપર આપણે એક ઢાંકણ ઢાંકીને 3 થી 4 કલાક માટે એને એમ જ રહેવા દઈશું। 4 કલાક પછી આપણું જે ખીરું છે એ પહેલાં કરતાં થોડુંક વધારે પતલું પણ થઈ જશે। જે નોર્મલ હાંડવા ઢોકળાના ખીરામાં ફર્મેન્ટેશન આવીને ફૂલે છે એ રીતનો લોટ આ નહીં ફૂલે। તો હવે આપણે એની અંદર ઝીણા સમારેલા 2 નંગ લીલા મરચાં અને અડધી ચમચી જેટલું છીણેલું આદું ઉમેરી દઈશું। 1 ચમચી લાલ મરચું અને અડધી ચમચી હળદર ઉમેરીશું। જો તમે ઉપવાસમાં હળદર લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। 1 મોટી ચમચી જેટલા મેં કાચા શેંગદાણા ઉમેર્યા છે। 1 ચમચી સફેદ તલ ઉમેરીશું। સ્વાદ મુજબ આપણે એમાં સિંધવ મીઠું નાખવાનું છે। થોડાક આપણે એની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું। અહીંયા મેં 1 થી 1.5 મોટી ચમચી જેટલા લીલા ધાણા ઉમેર્યા છે અને હવે આપણે એની અંદર 1/3 કપ જેટલી છીણેલી દૂધી ઉમેરી દઈશું। દૂધી ઉમેરવાથી આપણો હાંડવો સોફ્ટ પણ બનશે અને ટેસ્ટી પણ લાગશે। જો તમે દૂધી પણ ના ખાતા હોય તો એ પણ તમે સ્કીપ કરી શકો છો। હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું। આની અંદર આપણે બિલકુલ પણ પાણી ઉમેરવાની જરૂર નહીં પડે, કારણ કે ખીરું પહેલેથી જ પતલું હતું અને આપણે દૂધી પણ ઉમેરી છે તો એમાં પણ પાણી હોય છે, તો ખીરુંની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે। હવે ગેસ ઉપર મેં એક નાનું પેન મૂકી દીધું છે। એમાં આપણે 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન તેલ ઉમેર્યું છે। તેલ બરાબર ગરમ થઈ જાય પછી આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું। 1 ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું। 8 થી 10 આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું। 5 થી 6 જેટલા આપણે કાચા શેંગદાણા ઉમેરીશું અને હવે આ વઘારને આપણે આખા પેનની અંદર ફેલાવી લેવાનો છે આ રીતે। હવે આની અંદર જે આપણે હાંડવાનું ખીરું બનાવ્યું હતું એ એડ કરી લઈશું। અહીંયા મારું પેન થોડુંક મોટું છે અને ખીરુંની ક્વોન્ટિટી પણ વધારે નથી, એટલે એક જ વખતમાં મેં બધું જ ખીરું એડ કરી દીધું છે અને આપણે સોડા કે ઈનો પણ આમાં યુઝ નથી કર્યું, એટલે હાંડવો આપણે થોડોક જાડો જ ફેલાવવાનો છે, જેથી કારણ કે વધારે ફૂલશે નહીં। એકદમ પતલો ફેલાવશો તો એકદમ જ ચપટો દેખાશે, એટલે મેં અહીંયા જાડો જ હાંડવો ફેલાવ્યો છે। તો ચમચીથી એને મેં થોડોક આ રીતે ફેલાવી દીધો છે, જેથી વચ્ચેથી એ જાડો ના રહે, નહીં તો વચ્ચેથી કાચો રહી જશે। તો પ્લેટ ઢાંકીને 7-8 મિનિટ કૂક થવા દઈએ। સ્લો ફ્લેમ ઉપર 7 મિનિટ મેં એને કૂક કર્યું છે। હવે એક કપડાની મદદથી એને ઉઠાવી લઈશું। આ હાંડવાને હવે આપણે બીજી બાજુ ફેરવી દેવાનું છે એકદમ સાવધાનીથી, અને તમે જોઈ શકો છો કે ખાટું દહીં યુઝ કર્યું હતું અને 4 કલાક માટે ખીરું રહેવા દીધું હતું, એટલે થોડોક હાંડવો ફૂલ્યો છે। તો હવે આપણે હાંડવા પર આ રીતે તેલ લગાવી દઈશું અને બીજી બાજુ એને આપણે ફેરવી દેવાનું છે। તેલ લગાવવાથી બીજી બાજુથી ચોંટશે નહીં, તો થોડાક આપણે એના ઉપર સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ અને એકદમ સાવધાનીથી એને ફેરવવાનો છે, કારણ કે હાંડવો અહીંયા મેં એકદમ જાડો પાથર્યો છે, એટલે એને એકદમ સાવધાનીથી જ ફેરવશું, નહીં તો એ તૂટી જશે। તો બીજી તરફથી પણ આપણે પ્લેટ ઢાંકીને 4 થી 5 મિનિટ એને સ્લો ફ્લેમ પર કૂક થવા દઈએ। 4 મિનિટ પછી આપણે ફરીથી પ્લેટ ખોલી લઈશું અને ફરીથી એક વખત એને આપણે ફેરવી દઈશું અને હવે આપણે હાંડવાને ખુલ્લો રાખીને જ 1 મિનિટ સ્લો ફ્લેમ ઉપર કૂક થવા દઈશું। 1 મિનિટ કૂક કર્યા પછી આપણો હાંડવો હવે સરસ કૂક થઈ ગયો છે।
તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. ટોટલ આપણને 10થી 12 મિનિટ લાગ્યો છે આટલો હાંડવો બનાવવામાં અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ ક્રિસ્પી બન્યો છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ ફરાળી હાંડવો તમે ઉપવાસમાં ચોક્કસ ટ્રાય કરજો. તો જો ફ્રેન્ડ્સ તમને મારી આ ફરાળી હાંડવાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો મારો આ જ વિડીયો તમારે હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.